નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સફર પરિવારમાં હું એજે મૂળિયા ગ્રામ સેવક આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નવ્યા જે છે એ નવી ટેકનોલોજીની વાત, ખેતીની અંદર જે છે દિવસે દિવસે ટેકનોલોજી જે છે એ વધતી જાય અને દિવસે દિવસે આપણે જોઈએ તો કે આપણો દેશ જે છે એ પ્રગતિની હરફાળ જે છે એ ધરતો જાય છે, ત્યારે આવા જ જે છે એ ખેતીની અંદર જે છે આ હરણફાળની અંદર એ કોઠાસૂઝથી જે ગામડાની અંદરથી જે છે એ ખેતીના પાયામાંથી જે છે એ કેવી રીતનું જે છે એ કામ કરી શકાય અને એના માટે કયા કયા સાધનોની જરૂર પડે, એવા જ આપણે આજે એક ખેડૂત મિત્ર છે અને પ્રગતિશીલ ખેડૂત છે કે પોતે જે છે એ 8 વીઘાની ખેતી જે છે પોતે સંભાળે છે અને સાથે સાથે જે છે એ પોતાનો આવો એક સરસ મજાનો બિઝનેસ એ કરે છે. તો એવા ખેડૂત મિત્રની મુલાકાત લઈએ. તમારું નામ મને એક આપજો. અમારું નામ વીરજીભાઈ પાસાભાઈ. વીરજીભાઈ પાસાભાઈ પરમાર. તમારું ગામ? ગઢડિયા. ગઢડિયા. કયો તાલુકો? ગઢડિયા જસ. તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તમારો મોબાઈલ નંબર એક અમારા ખેડૂત મિત્રો ને આપજો. 9 4 9 2 7 5 7 2 7 5 7. હવે મને મારી જાણમાં જ્યાં સુધી છે ત્યાં સુધી કે તમે જે છે એ નવી નવા જે છે એ ઘણા બધા અખતરાઓ અને ઘણી બધી જે છે ખેતીની અંદર ઘણા બધા સાધનો જે છે એ બજારની અંદર મૂકેલા છે, એમાંનું એક આ તમે મિની ટ્રેક્ટર બનાવ્યું છે. તો આ મિની ટ્રેક્ટર બનાવવાનો વિચાર તમને કેવી રીતનો આવ્યો? મિની ટ્રેક્ટર બનાવવાનો વિચાર અમારો એ છે કે આજે એકદમ ટૂંકામાં ટૂંકી ખેતી થઈ ગઈ છે. હા હા, બરોબર. પછી બળદ રાખવા કોઈને પોહાતા નથી. બરોબર છે. બળદને અત્યારે એક જોડી બળદ રાખવો એટલે 12 મહિને એને 50 થી 60 હજાર ની નીડ જોઈએ. બરોબર. પછી એની વાય એક માણસ જોઈએ. હા હા. તો પછી એ બધી બચત જો ખેડૂતને થતી હોય, આ મોંઘવારીની અંદર જો આટલી બધી નુકસાની જતી હોય, 1 લાખ રૂપિયા બળદ પડતા હોય તો 1 લાખ રૂપિયામાં અમે એને આ મિની ટ્રેક્ટર કમ્પ્લીટ કરીને આપી દઈ. બરોબર છે. આની કિંમત 1 લાખ રૂપિયા જેવી, 1 લાખ રૂપિયા કિંમત જેવી છે. પછી ફાઈનલ 1 લાખ જ છે. પછી બીજું કે 1 લાખ રૂપિયા તમે એને હાકો એટલે 12 મહિનાની અંદર કોઈ ભાડા કરવા વાળો હોય તો 1-3 મહિનાની અંદર 1 લાખ રૂપિયા એના ફ્રી કરી લેશે. બરોબર છે. વીઘાની અંદર અત્યારે 150 રૂપિયાથી 200 રૂપિયા એના ભાવ આવે. બરોબર છે. ખેતી કરવામાં તો હાજે આ 30 વીઘા ખેતી કરે છે. કેટલી? બરોબર છે. તો 30 વીઘા ખેતી કરે તો એક માણસ જાય તો હાજે એ 30 વીઘા ખેતી કરે તો હાજે 4.5 થી 5 લીટર ડીઝલ બાળીને આવે. બરોબર. આની જે છે એક જ દિવસની અંદર જે છે એ ટૂંકમાં 5 લીટર ની અંદર આખો દિવસ ચાલે. 5 દિવસ ની અંદર આખો 5 લીટર માં આખો દિવસ. બરોબર છે. હવે આ ટ્રેક્ટર ની જે છે તમે એક વિશેષતા બતાવી કે ભાઈ આની અંદર જે છે ડીઝલ એકદમ ઓછું ખાય છે. હવે આ ટ્રેક્ટર જે છે એની વિશેષતા બીજી કઈ કઈ વિશેષતા છે કે જે આપણે બીજા સાધનો કરતા જે છે તમારી અલગ તરી આવે? બીજા સાધનો ની અંદર શ્રેણા ઘણા બને છે. હા હા, બરોબર છે. અને ગામો ગામ બને છે. હોની મગજ પ્રમાણે હવ શ્રેણા બનાવે છે. બરોબર. પણ એ પ્રયોગ કરે છે જે કઈ શ્રેણા નો એ શ્રેણા ને આને બહુ તફાવત જાજો રહેશે. બરોબર. આની અંદર શું વિશેષ? આની અંદર તમે બેસવાની અંદર તમારું બેલેન્સિંગ. બરોબર. બેસવા માટે જે છે એ ટૂંકમાં. પછી હાંકવાની અંદર તમારું સ્ટેરિંગ. સ્ટેરિંગ જે છે પાવર સ્ટેરિંગ છે. પાવર સ્ટેરિંગ નહીં, પાવર સ્ટેરિંગ જેવું જ પાવર સ્ટેરિંગ છે કે તમે આની અંદર તમે આમ ગમે ના વાળી લો, ગમે ના ઘુમાડી લો એટલે એક સેકન્ડમાં એ ગમે એ વસ્તુ થઈ જાય. બરોબર છે. પછી બીજું કે આગળ પાછળનો ગેર. બરોબર. બીજી વિશેષતા? પછી બીજી વિશેષતા કે આને ગમે ને તમે હાગડ આવે તો ઊંધું વાળો તો આને વધારે કરો તો આટલું વધારે કરો તો ઉષાની શું એને વાવેતર આપેલ છે. બરોબર છે. કે ઊંધું ના પડી જાય. લાઈટ ની સુવિધા? લાઈટ ની સુવિધા ભાઈ હાઈ ફાસ આગળ પાછળ બધી લાઈટ છે. બરાબર છે. કમ્પ્લેટ. પછી બ્રેક ની લાઈટ કે ઓઇલ બ્રેક છે? પછી ઓઇલ બ્રેક છે. પછી ગેર ની સુવિધા છે, ઈ સુવિધા છે. પછી આનું જે કઈ ડિફ્રેશન આવી ડિફ્રેશન સિસ્ટમ છે. બરોબર છે. શનિડા ની અંદર સેન આવે છે. બરોબર. તો આની અંદર ડાયરેક્ટ ડિફ્રેશન લાગેલ છે. બરાબર. પછી ડિફ્રેશન લાગેલ છે. પછી જે એનો કલેશ આવે છે, કલેશ આવે છે, કલેશ કાયદેસર કલેશ પ્લેટ ઉપર છે. બરાબર. પછી આની સાઇઝ જે છે એ કેટલી છે? સાઇઝ આની છે 24, 26, 28 અને 32 છે. બરાબર. જે વધારે ઓછી ટૂંકી વધારે કરી શકાય, કરી શકાય છે. બરાબર. હવે મારે તમને વીરજીભાઈ એ પૂછવું છે કે આ ટ્રેક્ટર જે છે એ ખેડૂત મિત્રો જે છે એ લે તો તમે એને શું સંદેશો આપો? એના સંદેશમાં એ છે કે ઓછામાં ઓછું ખર્ચ. હા હા. ખેતી સરળ. બરાબર. પછી એનું વજન ઘટે. વજન ઘટે એટલે ટોર નો બે. બરાબર છે. જમીન જેટલી નો ટોરાય એટલો છોડ નો વિકાસ મોટો થાય. બરાબર છે. પછી એની અંદર જયારે ખેતી આગો તો એની ઓટોમેટિક ઓવણી છે. બરાબર. પછી ઓટોમેટિક ઓવણી હાલી જતી તો એનો પાળો બંધાતો જતો હોય. બરાબર. એટલે કે બે એક સાથે બે કામો સાથે વાવણી થતી જતી તો રાપ આલી જતી હોય. બરાબર છે. એક સાથે બે કામ થતા હતા. દવા છાંટવા માટેની તમે કઈક વાત કરતા? દવા છાંટવાની અંદર એને આ ગણીને બે વર્ષ પંપ ફીટ કરી એની સ્પ્રે ની લાઈન આપી દે 5-7 દવામાં છાંટતું જાય. બરોબર છે. અને મારી સિંગ ના સા હોય તો 9 સા લેતું જાય. કેટલું? બરોબર છે. સિંગમાં જયારે દવા છાંટવાની થાય તો 9 સા લેતું જાય. બરોબર છે.
સરસ વિરજીભાઈ, તમે અમારા ખેડૂત મિત્રો ને જે છે આ ટ્રેક્ટર જે છે એ કેટલા હોર્સ પાવર નું છે એ કેવું હોય તો અમારે કેવું હોય તો કેવી રીતનું કહીએ છીએ? સાડા સાત હોર્સ પાવર છે. સાડા સાત હોર્સ પાવર. સાડા સાત હોર્સ પાવર છે. બરોબર. હવે આ ટ્રેક્ટર જે છે એ આપણા વિસ્તારની અંદર જે છે એ કેટલાક તમે ટ્રેક્ટર જે છે એ ખેડૂત મિત્રોને આપ્યા છે અને કેટલાક ટ્રેક્ટરો અત્યારે બજારની અંદર હાલે? અત્યારે બજારની અંદર આ ટ્રેક્ટર જે આપણે શરૂઆતની અંદર બે આપેલા છે. બરોબર. ખેડૂત ખુશ થઈ ગયા છે. એ એમ કે છે કે ગમે એટલા હોય તો તમે બનાવી નહીં ફૂકો. બરોબર છે. હવે ખેડૂત મિત્રો ને અમારા ખેડૂત મિત્રો ને જે છે આ ટ્રેક્ટર લેવું હોય તો કઈ જગ્યાએ સંપર્ક કરે જેથી જે છે એ ખબર પડે કે ભાઈ અહીંયા જે છે આ ટ્રેક્ટર જે છે તમે બનાવી? એનો સંપર્ક માંડવરાય ટિમ્બર માં કરવાનો. માંડવરાય ટિમ્બર. આ માંડવરાય ટિમ્બર માં. બરોબર. ગઢડિયા જસ, તાલુકો જસદણ. તાલુકો જસદણ. બરોબર. આનું જે છે એ ઓર્ડર આપવો હોય તો જે છે એની શું સિસ્ટમ છે? આની ઓર્ડર આપવો હોય એટલે એને ઓર્ડર આપ્યા પછી એને ઓછામાં ઓછો 15 દિવસે આપણે એને ડિલિવરી આપીએ. બરોબર છે. 15 દિવસ જે છે એની તમે ડિલિવરી જે છે પછી કે એને જે જાળી રાખવી હોય. બરોબર. એટલી જાળી રાખી આપી. બરોબર. ખેડૂત એમ કે ભાઈ અમારે 100 ની નહીં રાખવી, 20 ની રાખવી, 32 ની રાખવી. બરોબર. કોઈ પણ જાળી માગી લે. બરોબર. જોયું ને ખેડૂત મિત્રો કે આ ટ્રેક્ટર જે છે એની વિશેષતાઓ જે છે એ આપણે જોઈ તો કે આ ટ્રેક્ટરની અંદર વીરજીભાઈ એવા અનેક સુધારાઓ કર્યા છે કે જે આપણે આની અંદર જોયા. હવે આ ટ્રેક્ટર જે છે એ આપણે ખેડૂત મિત્રો જે નાની ખેતી કરતા હોય, દાખલા તરીકે એવા બધાને જમીન છે ટુકડો થઈ ગયા છે, બરોબર, કે 10 વીઘાથી અંદરની બધાને ખેતી છે, ત્યારે આ સાધન જે જયારે વાપરીએ ત્યારે જે છે એ ડીઝલ ખાય છે, પડ્યું પડ્યું જે છે કઈ ખાતું નથી, જેમ બળદ હોય તો એ તો એનું સતત ને સતત દરરોજ નિર્વાનું શરૂ જ રહે અને દરરોજ ખાવાનું શરૂ રહે. તો આ ટ્રેક્ટર જે છે એ એટલા માટે જે છે ઘણું બધું વિશેષતા વિશેષ કહી શકીએ. વીરજીભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમે આ ટ્રેક્ટર વિશેની સરસ મજાની માહિતી આપી એ બદલ હું એઝ એ મૂળિયા ગ્રામ સેવક તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. એ સિવાય ખેડૂત મિત્રો હું તમને એક વાત કહેતા ભૂલી ગયો કે આ વિડીયો જે છે એ તમને જે છે કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ જે છે લાઈક કરજો. આ વિડીયો જે છે એ બીજા મિત્રોને આ ટ્રેક્ટર આવા નાના સાધનો જે છે એ દરેક ખેડૂત સુધી પહોંચે, જે ખેડૂતોને પોસાય એવા છે તો એ ખેડૂતો સુધી પહોંચાડવા માટે એની વાત જે છે એના માટે તમે પહોંચાડજો. એના માટે થઈ અને આ જે આપણી કિસાન સફર ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત મિત્રો, તમને જે છે આ ટ્રેક્ટર વિશેની કાંઈ વિશેષ જે છે માહિતી જોઈએ અને વિશેષ જે છે એ કંઈક જ્ઞાનની જરૂર પડે, એટલે કે કંઈક જે છે એની અંદર ખામી છે કે હું છે એને જો કઈ કેવું હોય તો ચોક્કસ વીરજીભાઈ નો નંબર ફરીવાર પણ આપણે આપીએ છીએ અને ચોક્કસ જે છે આ વિડીયોની અંદર આ કોમેન્ટ કરી અને પણ તમે જણાવી શકશો. વીરજીભાઈ, તમારો એક ફરીવાર મોબાઈલ નંબર આપજો. 9 4 9 27 9 27 57 27 57 આ વીરજીભાઈ નો નંબર છે. ખેડૂત મિત્રો, સરસ મજાની માહિતી વીરજીભાઈ આપી એ બદલ ફરી વાર જે છે એ હું વીરજીભાઈ નો ખૂબ ખૂબ આભાર માનું છું. પાછળ ગાડીને લગાડવાની પાટલો આપેલ છે. સરસ. Thank you.